Subscribe now and press the bell icon. Never miss an update. હેલો, વેલકમ બેક ટુ અનધર વિડીયો. અને તમે જોઈ રહ્યા છો યાદિક ચેનલ. આપણે ફરીથી અહીંયા આપણે આવી ગયા છીએ. તો આજે આપણે શીખવાના છીએ પ્રેક્ટિકલ કરતા. ઓકે, તો પ્રેક્ટિકલ કેવી રીતે કરવાનું છે, કયું કરવાનું છે, ઓકે, તો એ હું તમને આજે શીખવાડવાનો છું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનથી જોજો. ઓકે, અને ખબર ના પડે તો એ તમે નોટ કરીને ફરીથી વિડીયોને રિવ્યૂ કરીને એકવાર ચેકઆઉટ કરી લેજો. ઓકે, તો આજે આપણે બનાવવાનો છે ઇન્સ્ટાગ્રામનો લોગો, ફેસબુક લોગો. ઓકે, તો હું તમને શીખવાડીશ કે કેવી રીતે એ બને. તો પહેલાં આપણે અહીંયા પેન્ટ ખોલશું. ઓકે, તો પેન્ટની અંદર પહેલાં જોઈ લો, આપણું પેન્ટ ખુલી ગયું છે. હવે શું કરશું કે પેન્ટની આપણે પહેલાં જવાનું છે ફાઇલ ઉપર. ઓકે, ફાઇલમાં આપણે આવવાનું છે પ્રોપર્ટીઝમાં. કેમ? કારણ કે આપણે પ્રોપર્ટીઝ ચેન્જ કરવાની રહેશે. ઇમેજ પ્રોપર્ટીઝ છે, અહીંયા આપણે પિક્ચર ઉપર રાખવાનું છે, અહીંયા કલર છે. ઓકે, હવે ઇન્સ્ટાગ્રામ લોગો આપણો છે રેક્ટેંગલ, તો આપણે અહીંયા લખશું 500 બાય 500. વિડ્થ એન્ડ હાઇટ આપણે 500 રાખી છે, જેના કારણે આપણો લોગો કેવો બનશે? ચોરસમાં. ઓકે, તો અહીંયા આપણે ઓકે કરી લેશું. તો આપણું ચોરસ પેજ તૈયાર છે. હવે આપણે શું કરવું છે? ઇન્સ્ટાગ્રામ પ્રમાણેનો આપણે કલર ચૂઝ કરવાનું છે. તો આપણે પહેલાં કલર અહીંયા લઈ લઈએ. આ પહેલો કલર લેશું આપણે પર્પલ ટાઈપનો. તો જો હું કઈ રીતે અહીંયા ફિલ કરું છું એ તમારે ખાસ ધ્યાન આપવાનું. અહીંયા કલર ફિલ કર્યો. હવે હું બ્લુ લઈશ, લાઈન લીધી છે, હું અહીંયા બ્લુ કલર પણ ફિલ કરીશ. પણ ધ્યાન તમારે અહીંયા આપવાનું છે કે અહીંયા લાઈનમાં ગેપ રહે નહીં. જો ગેપ હશે તો તમારા આખા પેજમાં કલર ફિલ થઈ જશે. ઓકે, તો એ તમારે ધ્યાન આપવાનું છે. અહીં આપણે ઓરેન્જ લેશું, ઓરેન્જ કલર લીધો. લાઈન લેશું, લાઈન વડે અહીંયા આપણે ડ્રો કરશું. હવે કલર ફિલ કરશું. હવે આપણે રેડ કલર છે, અહીંયા લાઈન લેવાની જરૂર નથી. ઓકે, તો આપણે અહીંયા રેડ કલર આપણે ફિલ કરી દીધો. હવે ધ્યાન આપજો કે આપણે ક્યાં જવાનું છે. ક્લિપબોર્ડની બાજુમાં ઇમેજ છે, ઇમેજની અંદર આપણે રીસાઇઝમાં જઈશું. અને રીસાઇઝની શોર્ટકટ કી છે આપણે Ctrl+W. ઓકે, તો Ctrl+W છે. આપણે રીસાઇઝ આપણે અહીંથી ખોલી દઈશું. હવે રીસાઇઝની અંદર થોડા ઘણા સેટિંગ છે એ આપણે ચેન્જ કરવાના રહેશે. સેટિંગ ખાસ ધ્યાન આપજો. સેટિંગની અંદર આપણે અહીંયા પહેલાં પિક્સલ ઉપર ટિક કરવાનું રહેશે. બીજું અહીંયા લખેલું છે મેન્ટેન એસ્પેક્ટ રેશિયો, એ આપણે અહીંથી ટિક રિમૂવ કરવાનું છે. અહીંયા 500 લખ્યા છે, તો 500 ની જગ્યાએ આપણે કેટલા કરશું? 1, અને આપણે અહીંયા ઓકે કરી દેવાનું છે. ફરીથી આપણે રીસાઇઝમાં જવાનું છે. પિક્સલ મેન્ટેન એસ્પેક્ટ રેશિયો રિમૂવ, અને અહીંયા 500 ઓકે. તો અહીંયા આપણું થઈ ગયું છે, કલર મર્જ થઈ ગયો છે. ઓકે, હવે શું કરશું? કલર મર્જ તો આપણે થઈ ગયો છે. હવે આપણે શું લેશું? રાઉન્ડ રેક્ટેંગલ. તો રાઉન્ડ રેક્ટેંગલ લેવાનું રહેશે. રાઉન્ડ રેક્ટેંગલ ચૂઝ કર્યા પછી અહીંયા આપણે કલર વ્હાઇટ કરવાનો છે. વ્હાઇટ કલર કર્યા પછી આપણે અહીંયા સાઈઝ આપણે થોડી વધારી દેવાની છે. ઓકે, બોર્ડરની સાઈઝ જોઈએ. ઓકે, તો આ પ્રકારની આપણે અહીંયા સાઈઝ આપણે લઈ લીધી છે. હવે શું કરશું? સર્કલ. અહીંયા આપણે એક મોટું સર્કલ લીધું અને અહીંયા એક આપણે નાનું સર્કલ. હવે શું કરશું? આપણે કલર ફિલ કરી દઈશું આપણે આની અંદર. જો આ રીતે તમને તકલીફ પડતી હોય કલર ફિલ કરવામાં, તો તમે મેગ્નિફાયરનો યુઝ કરીને ઝૂમ કરીને પણ તમે કલર પૂરી શકો છો. મેગ્નિફાયરનો યુઝ કરી ફરીથી આપણે, તો જો બની ગયો છે આપણો ઇન્સ્ટાગ્રામનો લોગો. ઓકે, તો ઇન્સ્ટાગ્રામનો લોગો તો તમને બનાવતા હવે આવડી ગયો છે. હવે આપણે બનાવશું ફેસબુકનો લોગો. ઓકે, તો અહીંયા આપણે હું સેવ નથી કરતો, અહીંયા હું ફાઇલ ન્યૂ લઈ લઉં છું. ઓકે, હવે હું અહીંયા ફેસબુકનો લોગો બનાવીશ. તો ફેસબુકનો લોગો કંઈક આ રીતનો હોય છે. પહેલાં તો ત્યાં આપણે કલર ફિલ કરી દઈશું અહીંયા. ઓકે, હવે શું કરશું? આપણે અહીંયા ટેક્સ્ટ લેશું. ઓકે, તો ટેક્સ્ટમાં આપણે કશું નથી કરવાનું, ખાલી અહીંયા લખવાનું છે F, અને અહીંયા કલર કરી દઈશું આપણે વ્હાઇટ. પણ અહીંયા ઇટાલિક ને બોલ્ડ છે, તો આપણે ઇટાલિક આથી રિમૂવ કરશું અને સાઈઝ અહીંયાથી આપણે વધારી દેવાની છે. સાઈઝ વધારતા પહેલાં તમારે આ જે છે
એરો એ આપણે આના બોક્સમાં આપણે થોડું નાનું કરી દેવાનું છે. ઓકે, હવે આપણે અહીંથી સાઈઝ આપણે વધારી દઈશું, 250 કરી દઈએ અને અહીં આપણે આ અંદર ટીક કરવાનું છે. ઓકે, મેં ક્યાં ટીક કર્યું છે? બોક્સમાં. ક્યાં ટીક કર્યું છે? બોક્સમાં. ફરીથી આપણે અહીંયા સિલેક્ટ કરીએ. હવે કેટલા લેશું આપણે? 400 લઈએ. ચલો, ટીક અહીંયા બાદ નથી કરવાનું, ટીક આપણે કરવાનું છે આ સિલેક્શનની અંદર જ. ઓકે, તો હવે હું આને ઉપર લઈ જઈશ, આને થોડું ડાઉન કરી દઈશ, આને હું નીચે લાવી દઈશ. તો આ બની ગયો મારો ફેસબુકનો લોગો, જોઈ લો. ઓકે, તો આ રીતે તમારે 2 લોગો બનાવવાના છે. ઓકે, હજી બી બીજું છે આપણે પેન્ટની અંદર, જે હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર એ હું શીખવાડવાનો છું, જેના આપણે કલર મર્જ કરીને આપણે એક કુદરતી સૌંદર્ય બનાવવાનું છે. ઓકે, તો એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે શીખી લઈશું. ઓકે, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો.